રાજકારણમાં માત્ર મારા લીંબડી વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ સાહેબ રાણા એમના સાથેના અંગત વ્યક્તિગત મિત્રતાના સંબંધે મારા કપાળે લેબલ એ ભાજપનું લાગેલું. હું એક જ ઇલેક્શનમાં પડતો મેં કોઈ દિવસ પાર્ટીના બેનર નીચે નથી બેઠો, કોઈ પાર્ટીની મીટિંગમાં નથી ગયો, કોઈ પાર્ટીની કોઈ નાના મોટા હોદ્દાઓ ક્યારે નથી લીધા કે કોઈ સંગઠનમાં નથી ગયો અને એમના પોતાના વ્યક્તિગત ઇલેક્શન સિવાય ક્યાંય ઇલેક્શનમાં નથી ગયો. આ તમને વાત એટલા માટે કરું છું, તમને એવું થાય કે પોલિટિકલ બેકગ્રાઉન્ડ બહુ મોટું હશે તો વાત હાવ ખોટી છે. એ કિરીટસિંહ સિવાય આપણને કોઈ નહોતું ઓળખતું. ઇકોનોમિકલ સ્ટાન્ડર્ડ તમને કહી દીધું હતું. હા, એટલી ખબર એમને ધીમે ધીમે પડી કે એ લોકો સરકારે એવી શોધ કરતા હતા કે અહીંયા કોઈને મોકલવો તો એ જઈને બેહી શકે ને એવાને મોકલવો છે. એટલે હું થોડાક દિવસ ધક્કા ખાતો હતો ને એમાં વાત થતી હતી, એમાં એક બુઝુર્ગ બોલી ગયા એમ કે આ સીબીને હમણાંથી રાજકારણમાં વધારે રસ લાગ્યો છે, આને શું વિશી થવું હોય છે શું એમ. એટલે મને સ્ટ્રાઇક થઈ રહ્યા, કીધું હું થઈ શકું એમ. કિરીટબેન કીધું આમાં સાચું છે આ કરાય તો મને કે ટ્રાય કરાય. એટલે જે સોર્સિસમાં જવાનું હોય અહીંયા જઈને પૂછ્યું કે આવું હું અખતરો કરું, અપમાનિત ન કરો તો આવું, નહીતર નહીં, નહીતર આપણી દુનિયા આબાદ છે. સાહેબ પ્રોત્સાહન મળતું ગયું. મેં આ શરૂઆત કરીથી અહીં પહોંચ્યો ત્યાં સુધીમાં મને જેટલા જણાને મળ્યો અને જેટલા જણાએ મારો અભિપ્રાય આપ્યો એ વિસ્તારમાંથી, એવો એક પણ વ્યક્તિ પોલિટિકલ બેકગ્રાઉન્ડથી કે સોશિયલ બેકગ્રાઉન્ડથી કોઈએ મારો નેગેટિવ અભિપ્રાય નહોતો આપ્યો. એ મારા જીવનની મોટામાં મોટી હું જીત સમજતો હતો. થાય ન થાય એ વસ્તુ જુદી છે, પણ લોક લાગણી જે આપણા માટે હતી ને એ બહુ મોટું બેકિંગ હતું. વાત એ કરું છું કે મારા સિલેક્શનની અંદર મારું ઇકોનોમિકલ સ્ટાન્ડર્ડ તમને ખ્યાલ આવી ગયો, મારું પોલિટિકલ બેકગ્રાઉન્ડ તમને ખ્યાલ આવી ગયો, મારી પાસે બીજું કઈ કોમ્યુનિટી પાવરફુલ હતી અને એ એમ કે અમારી કોમ્યુનિટીનો મૂકવો પડે એવી કોઈ ઘટના નહોતી. કદાચ મંત્રી સાહેબને સમજીને જ્ઞાતિના એ વિચાર કરતા હોય તો સાહેબ છેક સુધી સંમત નહોતા, પણ એને વિશ્વાસ હતો કે ચાલી શકે, પણ આ વસ્તુ અમલમાં મૂકવી અઘરી છે એમ. અને સાહેબ એ સ્વીકૃતિ અપાવવામાં પણ તમને એમ કહું કે મારા શિક્ષકોએ એમાં પણ રોલ ભજવ્યો છે એમ, કે અમને વિશ્વાસ છે તમે આ એક વખત આને તક આપો, એક જ વખત આને તક આપો, પછી તમને ન લાગે તો 12 મહિનામાં અમને એમ કહેજો, અમે એને રિમૂવ કરાવી દઈશું રાજીનામું મૂકીને. તમને પૂરી કરાવી હોય તો એમ જવાબદારી લઈએ, પણ એને તક આપો એમ. સાહેબ આટલું આ શિક્ષકો શું કરી શકે છે તમારા માટે એ તમને કહું. મારા જીવનના ઘડતરમાં ને મને અહીં સુધી પહોંચાડવામાં જો કોઈનો ફાળો હોય તો એ માત્ર ને માત્ર મારી સ્ટુડન્ટ ટીચર રિલેશનશીપથી ક્રિએટ થયેલી મારી પોતાની ઇમેજ, એથી વિશેષ બીજું કશું જ નહોતું. માત્ર આજ દ્રઢ સંકલ્પ, નીતિમત્તાને ચુસ્ત રીતે વળગી રહેવાની આદત, કોઈ પણ પરિસ્થિતિ વિશે ફેક્ટ બોલવાની એક મેન્ટાલિટી, ખોટું લાગે તો અમારા પ્રિન્સિપાલ મિત્રો અહીં બેઠા છે બધાય, અવારનવાર બનતું હોય અમારા રોજિંદામાં, ના સાહેબ આ નહીં. જસ્ટિફિકેશન કરવાના થતા હોય, હું પ્રોટોકોલ રૂલમાં સંકળાયેલો હોય ત્યાં મારે આ કહેવું પડે, અને બીજું બધું એવું નથી એનો મિનિંગ કે એ ખોટું કરતા હોય છે, પણ એ પ્રોપર ડિસિપ્લિન મેન્શન કરવા માટે અમુક રૂલ્સ રેગ્યુલેશનમાં ઢાળવી જ પડે સંસ્થાઓને, અને એના માટે ચુસ્ત વળગી જ રહેવું પડે. અને મિત્રો આ સમાજની તો તાસીર એવી છે કે તમે તમારું કામ કરો ને તો જસ મળે છે. હું અહીંયા અત્યારે બેઠો બેઠો 6 મહિનાથી મને કદાચ કેટલાક રાજી થતા હોય કે ન થતા હોય, કામથી એ સ્વીકૃતિ આપતા હોય કે ન આપતા હોય, હું અહીંયા મારા કામ સિવાય બીજી કોઈ વિશેષ ઇવેન્ટ નથી કરતો. જે હોદ્દાગત રીતે કામ કરવાના હોય એ કામ કરો ને તો સમાજ તમને ભરપૂર ફીડબેક આપે છે. તમારા લેશન માટે હવે એ કહું છું કે આ વાઇસ ચાન્સલર સુધી પહોંચવા માટે બહુ મોટી વસ્તુ જરૂરી હોય એવું નથી. મારા જીવનમાંથી તમને એટલો જ નિષ્કર્ષ કહું છું કે તમે જ્યારે જે રોલમાં છો એ જ રોલ પ્રમાણે પરફોર્મ કરો. સ્ટુડન્ટ છો તો વિદ્યાર્થી કોને કહેવાય? તમે તમારી જાતે તમને લેશન માટે આપી દઉં કે તમે લખો વિદ્યાર્થી કોને કહેવાય, એટલે તમારા માનસમાં એક આદર્શવાદ ભર્યો હોય છે.
મોટા મોટા એક્ઝામ્પલો ટાકીને વકૃત સ્પર્ધાવાળા નિબંધ સ્પર્ધાવાળા લખી આવે પછી એને તમારી જાતને પૂછો આમાંથી આપણામાં કેટલું એ વાસ્તવિકતા આદર્શવાદ અને વાસ્તવિકતાની વચ્ચેનો અંતર મિત્રો જેટલું તોડો ને તમે એટલા તમે રિયલ લાઈફમાં સક્સેસ થાઓ અને આ એક વિદ્યાર્થી તરીકે નહીં જીવનના આપણા સામાજિક જેટલા રોલ છે પછી એ ભાઈ બેન શિક્ષક વિદ્યાર્થી માતા પિતા મિત્ર જેટલા આપણા સોશિયલ કેરેક્ટરિસ્ટિક્સ છે એ બધાના રોલ પ્લે તમારે જે કરવાના છે એ બધા જ પ્લે માટે તમારી પાસે પોતાની પાસે એક આઈડિયલ થિંકિંગ છે અને બીજી તમારી જાત એ રિયાલિટી છે આ બે વચ્ચેનું અંતર જેટલું તમે ઓછું કરી શકો એટલા તમે વાસ્તવિક જીવનની અંદર સફળ થઈ શકશો જે રોલ પરફોર્મ કરો છો એને તમારી જાતને પૂછો કે આ પ્રોપર છે અને ઈ મેં 11માં ધોરણમાં પૂછ્યું હતું કે વિદ્યાર્થી તરીકે મને આ નથી શોભતું એટલે હું જતો રહ્યો હતો અને શિક્ષક બહેનો તેથી જ નક્કી હતું કે જો 35 મિનિટ ભણાવવામાં ટાઈમ ખૂટી પડે તો આ ધંધો ન કરાય તો બીજે ક્યાંક જવાય તમને શિક્ષક તરીકે ઊભો હોવું અને બે છોકરા આજુબાજુ બેહીને વાત કરી શકે એ શિક્ષક કેવી રીતે સહન કરી શકે સર એ 35 હોય 45 હોય કે 55 મિનિટ હોય જ્યાં સુધી સ્ટુડન્ટ એની સામે શિક્ષક ઊભો હોય ત્યાં સુધી આમ ઘડિયાળમાં જોવે એટલે શિક્ષકે સમજવું જોઈએ કે આપણામાં કંઈક ખૂટે છે અને એકાદી વખત છોકરો આડું અવળું જોવાની ટ્રાય કરે તો સમજવું જોઈએ કે ડોઝ ઓવર થાય છે બે મિનિટ માટે કોઈ પણ ટોપિક ચેન્જ કરીને રિલેક્સેશન આપો પાછા લઈ આવો એટલે જેને કહી છે ને ક્લાસ કંટ્રોલ સર આ પાવર ટીચર્સમાં આવે ને એટલે તમારો સેલ્ફ કોન્ફિડન્સ તમને એટલો ક્રિએટ થશે કે તમે તમારી જાતને પ્રૂવ કરવા માટે ક્યાંય એક્ઝિબિશનમાં નહીં ઉભરેવું પડે તમે બધાએ જે રોલ તમને કહું છો ને એ રોલના રિયલ પરફોર્મ તમે કરશો તમે જે જે કક્ષાએથી જ્યાંથી પણ વિદ્યાર્થી તરીકે પુત્ર તરીકે મિત્ર તરીકે ભાઈ તરીકે બહેન તરીકેના જેટલા રોલ છે એને રિયલ સોશિયલ એન્ડ કલ્ચરલ નોર્મ્સને આધારે તમે એને પ્લે કરતા જશો એને પરફોર્મ કરતા જશો તો તમારા કરેલા એ કર્મો બીજા કોઈને નહીં તમારી જાતને એ આત્મસંતોષ અપાવશે તમે તમારી જાત માટે પ્રાઉડ ફીલ કરશો ને એ પ્રાઉડ ફીલ જે તમે કરશો એને કારણે તમારો આત્મવિશ્વાસ જેમ તમે સેલ્ફ કોન્ફિડન્સ કહો છો એ કોઈ સાંભળી લેવાથી બજારમાંથી ખરીદી લેવાથી કે કોઈ મોટા વ્યક્તિના સંપર્કમાં આવી જવાથી નથી ક્રિએટ થતો આ તમારા નિષ્કર્ષ એ લાઈફની અંદર એ રિયલ પરફોર્મ તમે જે કરો છો અને ડે ટુ ડે એવરી ઇવેન્ટમાંથી તમને જે સેટિસ્ફેક્શન મળે છે એ બધાનો સરવાળો થઈને એ તમારી જાતની અંદર આ કોન્ફિડન્સ ક્રિએટ કરે છે અને વિથ કોન્ફિડન્સ તમારું એફર્ટ જે હશે એ પાવરફુલ જ હશે એમાં તમારે પોતાએ કોઈ એફર્ટ મારવાની જરૂર નહીં હોય એ બીજાની કમ્પેરિઝનમાં તમારું એફર્ટેબલ જ હશે અસરકારકતા તમારામાં આપોઆપ આવી જશે પણ જેટલો પેલો ગેપ આઈડિયલ થિંકિંગ અને રિયલ પરફોર્મન્સની વચ્ચે વધશે એટલા તમારા ડેવિએશન વધશે વિચલનો વધશે અને વિચલનો હંમેશા ગિલ્ટી ફિલિંગ કરાવે અને ગિલ્ટી ફિલિંગ એ વ્યક્તિના મોરલને તોડે અને તૂટેલા મોરલથી પછી એ અચકાવાનું આવે ને એ આ ડિમોરલાઇઝેશનથી આવે પોતાની જાતનો એક્સપ્લેન પાવર કંટ્રોલ કરવા માટે ભલે બધા એમ કહેતા હોય કે ક્લાસીસ હલાવીએ કશાની જરૂર નથી હોતી તમારા રોલને તમે રિયાલિટીને આઈડિયોલોજીની નજીક જેટલા લઈ જશો ને એટલા આપોઆપ આ બધા જનરેશનો લીડરશીપ આત્મવિશ્વાસ એટલે તમારામાં નેતૃત્વના ગુણો તમારાની પોતાની અંદર આત્મવિશ્વાસ તમારી અસરકારકતા કોઈ પણ કામ માટેની તમારી ઝડપ તીવ્રતા પારદર્શકતા તટસ્થતા આ આપોઆપ ક્રિએશનમાં તમારી પર્સનાલિટીની અંદર આવી જશે આ તમારા પર્સનાલિટી કેરેક્ટરિસ્ટિક વેલ્યુઝ એ એમાંથી ડેવલપ થશે તમે ક્યાંથી ક્લાસમાંથી શીખીને આવશો તો એ હશે માર્ગદર્શનાર્થ છે એમ નહીં થાય તમારી પોતાનો આત્મા તમારી અંદર પડ્યો છે એ શિક્ષક છે મોટા મોટો સૌથી એ તમને બધું જ કહેશે કે શું સાચું છે શું ખોટું છે અને એ તમને કહી દેશે
સાચું હશે તો રાજી થવાનું છે કે તું દુખી થવાનો છે એને તમારા બ્રેઇન ની હારે સતત સંઘર્ષમાં આવવાનું થશે કારણ કે આની અંદર ઓન્લી ઈડ ઈડ એટલે જરૂરિયાતોનું પોટલું જ ભર્યું છે આને બધું જ જોશે સારું નરસું ખરાબ પ્રમાણિક અપ્રમાણિક નૈતિક અનૈતિક એ બધું આ મેમરીમાં હશે અને બધું રિફ્લેક્ટ થશે એની ઉપર સુપર ઈગોનો કંટ્રોલ જેટલો તમે કરશો નીતિમત્તાનો એટલા તમે પોતે તમારા પરફોર્મન્સની અંદર સેટિસ્ફાઈડ થતા જશો અને દુનિયા તમને પોતાને કંઈક પોઝિટિવ ફીડબેક આપે એનાથી જે સેલ્ફ એક અંદરની આનંદની અનુભૂતિ થાય એવી આનંદની અનુભૂતિ બીજા કરાવે એના કરતા તમે તમારી જાતને આનંદની અનુભૂતિ કરાવશો ને જેને ધાર્મિક ભાષામાં નિજાનંદ કહીએ છીએ એ નિજાનંદની અનુભૂતિઓ જો તમે પોતે અનુભવતા થઈ જશો ને પછી તમારે કોઈ ગાઈડ કોઈ ગુરુની કશી જરૂર નહીં હોય એ તમારું આત્મતત્વ અપાવશે કદાચ એમ કહી દઈએ કે ધાર્મિકતાને થોડીક જોડીએ તો કે આત્મતત્વ એ પરમ તત્વનો અંશ છે તો એ ખોટો ન જ હોય એને સ્વીકારીને ચાલો એના અવાજને સમજો અને જીવનના કેટલાક ઇથિક્સ આપણા કેટલાક એવા સિદ્ધાંતો કેટલાક એવા મૂલ્યોને જીવનમાં વળગી રહ્યો કે ટૂંકા ગાળાની કોઈ લાભોને કારણે આપણે એને તોડી નાખવા એ તમારી પર્સનાલિટીને તોડો છો જવા દો એને આજ નથી મળ્યું કાલ મળશે તમારે હક વગરનું તમને મળશે એ કામ નહીં આવે તમે પોતે એના માટે લાયક થશો અને તમને મળશે એ એની હાથે તમારી સાથે માટે હું ગૌરવથી કહું છું કે આ પદ સુધી પહોંચવા માટે મારે પહેલેથી કઈ પ્લાનિંગ નહોતા કરવા પડ્યા પણ હું પહોંચી શક્યો એ મારા આત્મવિશ્વાસને કારણે આ તકે તમને ખાલી એટલા મેસેજ વધારે તો એમ કહું કે હવે જાજીવાર ભાષણો આપું વાત મારી લાઈફની જ કરવાની હતી એટલા માટે મેં તમને રિયલ વસ્તુઓ બધી કીધી છે આજ બાબતોને હું મારી એક શિષ્ટ ભાષામાં હું બહુ આવો સારો વિદ્યાર્થી હતો હું આ હતો કોઈ નથી હોતા સાહેબ આપણે હ્યુમન નેચર લઈને આવ્યા છીએ આની અંદર કેટલો કચરો વેરો છે આપણને બધાને ખબર છે બરાબર બની શકે એટલો આપણે ઢાંકવાનો કંટ્રોલ કરવાની ટ્રાય કરીએ છીએ જે જાજો કંટ્રોલ કરી જાય છે એ સ્વીકૃતિ પામે છે નથી કરવી એકતા એ સાઈડમાં થઈ જાય છે તમારે તમારી જાતને પ્રૂવ કરવા માટે કોઈના સર્ટિફિકેટોની જરૂર નથી કોઈ તમને કે આ સારો છે એ જરૂર નથી તમે તમારી જાતને પ્રૂવ કરવા માટે તમે તમારી જાત તમને એમ કે તું સાચો છું સારો છું તો જ તમે આગળ હાલજો નહીંતર સમજો કે આ કોક ચડાવે છે ક્યાંક ચડાનું ઝાડ હોય કે તાળી હોય ઉતરવામાં તકલીફ થાય જાતને પૂછો એ તમને કહી દેશે એ તમારી પોતાની છે અને એટલા સેલ્ફ કોન્ફિડન્સ એટલો ક્રિએટ કરતા જાઓ કે તમારી જાત સાથે તમે વાત કરી શકો તમારી જાત સાથે તમે થિંકિંગ કરી શકો તમારી જાત સાથે તમે ડિસિઝન મેકિંગમાં જઈ શકો આટલું ઇનસાઇડ થોડુંક ઇનસાઇડ ઓબ્ઝર્વેશન ડેવલપ કરો મેજોરિટી કેસમાં તકલીફ ત્યાં હોય છે કે આપણા બધાના હ્યુમન નેચર જેટલું આઉટસાઇડ ઓબ્ઝર્વેશન આપણું હોય છે એટલું ઇનસાઇડ નથી હોતું સાવ સાદી ભાષામાં કહું તો બીજાની જેટલી ચિંતા હોય છે એટલી આપણી પોતાની નથી હોતી બીજાનું ક્રિટિસિઝમ જેટલું દેખાય છે એટલું પોતાનું નથી દેખાતું બીજાઓની જે દુષણો તમને દેખાય છે એ પોતાના નથી દેખાતા દુનિયાને પછી જોઈશું પહેલા જાતને જુઓ પછી એને દુનિયા સાથે કમ્પેર કરો અને બધા છે એટલે શું કરવું એવું જરૂર નથી લાઈફ મિત્રો તમારા ઈચ એન્ડ એવરી પરફોર્મન્સ તમારું ટોટલ બિહેવિયર જે તમને મેન્ટલી સેટિસ્ફાઈડ કરે મેન્ટલી વિથ હાર્ટ કનેક્શન ઓનલી બ્રેઇન નહીં આનું સેટિસ્ફેક્શન ક્ષણિક હશે અને એ અનુભૂતિ પૂરી થઈ ગયા પછી જ્ઞાની જન્મ આવે તો એ હાર્ટનું કનેક્શન ના હોય જે અંદરથી આનંદની અનુભૂતિ કરાવી શકે એ દિશાઓમાં હંમેશા આપણા વર્તનને ચેક કરતા રહ્યો એટલે લગભગ જીવનમાં તમે જે પણ કંઈ ક્ષેત્રે સિદ્ધિઓ પ્રાપ્ત કરવા ઈચ્છતા હશો તમને કોઈ નહીં રોકી શકે અને ક્યારેય એવા ભ્રમમાં તો જવાનું જ નહીં
કે હું આ ન કરી શકું એવા ક્યારે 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 પણ એવી નબળી માનસિકતા આ યુવા અવસ્થાએના માનસમાં તો ઘૂસવા જ નહીં દેવાની કે હું આ ન કરી શકું મારાથી આ ન થઈ શકે એટલા કેટલાક જે કહીએ ને આપણે ડિગ્નિટીઝ બધા હોય એમના જીવનના કેટલાક મંત્રો આપણે સૂત્રો તરીકે લગાવતા હોઈએ છીએ તો નેપોલિયનને યાદ કરી લેવાનો નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધ વર્લ્ડ દુનિયામાં કંઈ અશક્ય નથી તમે ધારો તો એ થઈ જાય છે એની દિશા નક્કી કરવી પડે છે અને એ દિશા નક્કી કરી મનમાં જ નથી રાખવાનું એના માટે પ્રયત્ન કરવાનો છે અને એ પ્રયત્નની દિશામાં જવા માટે તમારી પેલું વાત કરી પરફોર્મન્સની એને અનુરૂપ જ ચાલ્યું જવાનું છે તમને સાહેબ ક્યારેય કોઈ નહીં રોકી શકે હું અહીં બેઠો તો સાહેબ દીકરી પ્રાર્થના કરવા આવી હતી કહેતા હતા સાહેબ કે સાહેબ એને પ્રોફેસર થવું છે એટલે બેટા મેં ખાસ કરીને તારા માટે કીધું છે કે એને પ્રોફેસર થવું છે મેથ્સની સ્ટુડન્ટ હતી સાહેબ એવું મને કહેતા હતા એટલે મેં મારી વાત પ્રોફેસરની કહી દીધું હતું મેં નક્કી એફએમ જ કર્યું હતું અને તારે દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે તું તારા મક્કમ ઈરાદાથી ચાલી જઈશ તો ક્યાંય તારે અટકવાનું નથી કોઈની ભલામણની જરૂર નહીં પડે દુનિયા તને ગોતવા આવશે તમે અમારા ઇન્સ્ટિટ્યૂટમાં આવશો એમ એ પોતાની જાતને એટલી પાવરફુલ બનાવવાની તત્પરતા તમન્ના આપણામાં હોવી જોઈએ કે આપણે ક્યાંક જવું પડે એવી ગોતવા માટે ભલે જમાનો ગમે તે કહેતો હોય એવી નબળી આપણી જાતને નથી બનાવી એટલી આપણી જાતને પ્રૂવ કરો કે દુનિયાને ગોતવા આવવું પડે કે આ ક્યાં છે એમ સમય ઘણો થઈ ગયો છે તમારો વધારે હવે સમય ફિલોસોફી ભાષણ ઉપર નહીં જવું પણ તમને એટલું છેલ્લે કહી દઉં કે તમે આપણે બધા જ આખી સમસ્ત માનવ જાત અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરતા આ સંપૂર્ણપણે જૈવીય વારસો એક સમાન લઈને જન્મીએ છીએ કોઈનો કોઈ નાત જાત ધર્મ કશાનો કોઈ ડિફરન્સ નથી અને એ જ સંપૂર્ણ વારસો કુદરતે તમને જ્યારે એક સમાન આપ્યો છે પછીથી એ તમારી જાતને કઈ કક્ષાએ લઈ જવી એ તમારા કર્મો શીખડાવે છે અને કર્મો જે આ કયા એને રોલ પરફોર્મન્સમાં અને આઈડિયોલોજીને અને રિયાલિટીને નજીક લઈ આવજો જાજી ફિલોસોફી અત્યારે નથી કહેતો પણ તમે વાત વાતમાં વાંચતા વાંચતા મિત્રોને બે ત્રણ કન્ફ્યુઝનો હોય છે એ ક્લિયર કરીને આપણો મુદ્દો બદલીએ કે સાહેબ વાંચીએ છીએ આમ કરતા પણ વાંચતા વાંચતા એવું થાય કે એક પેજ પૂરું થાય ને ત્યારે ખબર પડે કે હા પતું પૂરું થઈ ગયું મેં શું વાંચ્યું એ ખબર જ નથી બ્રેઇન ડાયવર્ટ થઈ જાય આવું તમારા એક માટે ન થાય સમસ્ત માનવ જાત માટે થાય છે કારણ કે એટેન્શન આ ધ્યાન ની કેન્દ્રીકરણ એટલે એટેન્શન કોન્સન્ટ્રેશન કેળવવું એ ઘણી બધી વિદ્યાઓ ભલે શીખવતું હોય પણ ધ્યાનના કેન્દ્રીકરણ માટેના જે ઉપાયો હોય એ પણ તમે તમારી જાતને એમાં જેટલી ઇન્વોલ્વ કરશો એક વખત વાંચ્યું ન સમજાણું બીજી વખત વાંચો ત્રીજી વખત વાંચો ચોથી વખત વાંચો એ તમને સાયન્સ એવું કહે છે લર્નિંગ મેથડ કે ટ્રાયલ એન્ડ એરર તમે જેટલી ટ્રાયલ કરતા જશો એટલી એરર ઘટતી જશે નોલેજ વધતું જશે કોઈને પાંચ ટ્રાય થઈ જાય કોઈ સાત ટ્રાય થાય એમાં કશું ઘસાઈ નથી જવાનું અને બીજું વારે વારે મારી યાદ શક્તિ નથી આની વધારે છે આને યાદ રહી જાય છે એની પાસે ધ્યાનની એકાગ્રતા છે બાકી એવું નથી કે તમારી પાસે કંઈ ઓછું છે તમે પોતે આ હ્યુમન બોડીની અંદર તમારી મેમરી સ્ટોર કરવા માટે એકડાની પાછળ 14 મીંડા લાગે એટલા સેલ એ તમારા મેમરી કંટ્રોલ માટે છે એટલે તમે આ તમારી પંચ જ્ઞાનેન્દ્રિયથી બાહ્ય જગતના અનુભવોને અંદર લઈ જાઓ એને સ્ટોર કરો અને રીમેમ્બર કરીને આઉટપુટ કરો એનું આ સિસ્ટમને કંટ્રોલ કરવા માટેની એનર્જી જે હોય ને એ એકડાની પાછળ 14 મીંડા લાગે એટલા સેલ છે સેલ એટલે સમજે ને આપણે કોષ કહીએ છીએ એ આટલા સેલ છે અને શરીર વિજ્ઞાન એવું કહે છે કે કોઈ પણ માણસ એના જીવન દરમિયાન આમાંથી 8-9% ઉપયોગ કરે છે અને 8-9% મેન્ટલ રિટાયર્ડે આવી જાય ને સાયન્ટિસ્ટોએ આવી જાય બાકીના 92% એ અગ્નિ સંસ્કારમાં જાય છે એટલે સ્પેર જથ્થો ઘણો છે ચિંતા નહીં કરતા કે આનેથી ખસી જાય કોઈ દી ના થાય તમે જેટલી આ તમારી પંચ જ્ઞાનેન્દ્રિયના આંતરવાહક ચેતાઓ છે એને જેટલી સબળ બનાવી શકશો એટલું તમારું માનસ સમૃદ્ધ થઈ શકશે એટલે પહેલા
ધાર્મિક શાસ્ત્રોમાં લખાયેલા પેલા દિવ્ય જ્ઞાન, દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય શ્રવણ, ફ્યુચર બેક આ વિઝનો જે હતા, તો આપણે એને સાચા છે એવું હું તમને નથી કહેતો એક સ્ટુડન્ટ તરીકે, પણ ખોટા છે એવું કહેવાને પણ આપણી પાસે કારણ નથી. કારણ કે આવડો જથ્થો હતો, મે બી પોસિબલ કે એ આ અંતર્વાહક ચેતાઓ અને તમારી પંચ જ્ઞાનેન્દ્રિયોને એટલી જાગૃત કરી શકતા હોય કે આ વસ્તુ એ શક્ય બની શકતી હોય. આપણે એટલે બધે ન જઈએ તો કઈ નહીં, પણ જે તમારી ઉંમરે જરૂર છે એટલું તો તમે ચોક્કસ વાપરી શકજો. એટલે મગજ ખાલી થઈ જવાનો જે સેન્ટન્સ આવે છે ને કે આ કરી કરી ભેજન નહીં થઈ જાય, મગજ ખાલી થઈ જાય, નહીં થાય. પુષ્કળ જથ્થો તમારી જરૂરિયાતથી 10 ગણો કુદરતે તમને આપ્યો છે, પુષ્કળ વાપરો. એ તમારા એ ક્રેશ થશે તો શેનાથી થશે? ઓલી કોન્ટ્રાવર્સીસ વધશે ને આઈડિયોલોજી અને રિયાલિટી વચ્ચેની, તો ડિસ્ટર્બ થશે, બાકી નહીં થાય. એટલે આપ બધા પણ વાઇસ ચાન્સલર, ગવર્નર, ટીચર્સ કે એનીથિંગ પણ સમાજના કોઈ પણ ક્ષેત્રમાં તમારું કોઈ આઈડિયલ હોય, તમારું કંઈ વિઝન હોય, તમારી કંઈક ઈચ્છા હોય, તો એને પરિતૃપ્ત કરવા માટે પ્રયત્ન કરવા પડે છે, આયોજન કરવું પડે છે, બાકી